હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું પોચી રૂ જેવી ફૂલીને દડા જેવી થાય ને એવી રોટલી. ફ્રેન્ડ્સ, તમે બેચલર હોય કે પહેલી વખત રસોઈ બનાવતા હોય, તમારી રોટલી ફૂલતી ના હોય કે બન્યા પછી ચવડ થઈ જતી હોય, ઘણાને આવા બધા પ્રોબ્લેમ હોય છે. લોટ બાંધવામાં વધારે પાણી પડી જતું હોય અને કાં તો લોટ કઠણ થઈ જતો હોય, તો કેવો લોટ દળાવવો, કેવો લોટ બાંધવો અને કેવી રીતે રોટલી વણવી, નાની નાની બધી જ ટિપ્સ આજે વિડીયોમાં તમારી સાથે મેં શેર કરેલી છે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. એક વખત તમે મારો વિડીયો જોઈ લેશો ને એટલે પહેલી જ વખતમાં તમારી રોટલી પરફેક્ટ બનશે. તો ચાલો બનાવીએ ફૂલીને દડા જેવી થતી ફૂલકા રોટલી. તો તેલનું મોણ ઉમેર્યા વગર પોચી રૂ જેવી રોટલી બનાવવા માટે અહીંયા મેં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. રોટલી બનાવવા માટે આપણે હંમેશા ઝીણા લોટનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ ઘઉંને એકદમ બારીક પાવડર જેવા નથી પીસવાના. અહીંયા તમે જુઓ કે આ મારો લોટ સહેજ રફ રાખેલો છે. તમે ઘરે ઘંટીમાં દળતા હોય કે બહાર ફ્લોર મિલ પર દળાવતા હોય, લોટ હંમેશા આ રીતે થોડો રફ દળાવવાનો. એકદમ બારીક લોટ હશે ને તો ઘઉંના બધા જ પોષક તત્વો નાશ પામશે અને રોટલી ચવડ થશે. રફ લોટની રોટલી તમે બનાવશો ને તો રોટલી એકદમ પોચી રૂ જેવી બનશે. હવે આ લોટનો ઉપયોગ કરતાં પહેલાં આપણે લોટને ચાળી લેવાનો છે. તો અહીંયા એક મોટા વાસણ પર મેં ચાયણો રાખેલો છે. થોડો થોડો લોટ ઉમેરતા જશું અને લોટ ચાળી લેશું. કોઈ પણ લોટનો ઉપયોગ કરો પહેલાં ચાળીને પછી જ વાપરવાનો. તો લોટ ચાળી લીધો છે. હવે લોટ બાંધી લેશું. આ લોટમાં આપણે મોણ કે મીઠું ઉમેરવાનું નથી. ખાસ ધ્યાન રાખજો, રોટલી તમે આ રીતે બનાવજો, તમારી રોટલી એકદમ પોચી રૂ જેવી તૈયાર થશે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટ મિક્સ કરતા જશું. તમે કહેશો કે રોટલીનો લોટ બાંધવો અને રોટલી બનાવવી એમાં શું નવાય, પણ એક વખત તમે આ વિડીયો પૂરો જોજો. ફ્રેન્ડ્સ, તમારી રોટલી પણ એકદમ પોચી રૂ જેવી તૈયાર થશે. ફ્રેન્ડ્સ, ઘણા બેચલર હોય, નવી નવી રસોઈ શીખતા હોય, તો રોટલી બનાવે ને તો રોટલીની કાં તો કિનારી ફાટી જતી હોય અને કાં તો રોટલી ઠંડી થાય ને તો ચવડ થઈ જતી હોય. પણ આજે તમે આ મારો પૂરો વિડીયો જોશો ને એટલે પહેલી જ વખતમાં તમારી રોટલી એકદમ પરફેક્ટ બનશે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. અહીં આપણો લોટ બંધાઈ ગયો છે અને આ રીતે મીડિયમ સોફ્ટ રાખેલો છે, એકદમ ઢીલો નથી કરેલો. શું કામે હું તમને આગળ જણાવું છું. રસોઈની શરૂઆત કરો ને તો શરૂઆત લોટ બાંધવાથી જ કરવાની. પછી તમે બાકીની બીજી વસ્તુ બનાવશો ને ત્યાં સુધીમાં તમારો લોટ રેસ્ટ કરી અને એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. તો અત્યારે આપણો લોટ બાંધી લીધો છે. હવે આ લોટ ઢાંકી અને આપણે 10 મિનિટ રેસ્ટ આપશું. 10 મિનિટ પછી તમે જોશો કે આપણો લોટ કેટલો મસ્ત તૈયાર થઈ જશે. 10 મિનિટ લોટને રેસ્ટ આપ્યા પછી અહીંયા તમે જુઓ કે ઉપર ઢાંકેલા વાસણમાં વરાળ થઈ ગઈ છે. એટલે લોટ બાંધી અને 10 મિનિટ તો રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. થોડી વાર પછી જોઈએ તો તમે જુઓ અહીંયા લોટ થોડો સોફ્ટ થઈ ગયો છે. હવે અત્યારે આપણે લોટ બાંધવામાં બિલકુલ મોણ ઉમેરેલું નથી. હવે ઉપર ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને એકદમ સારી રીતે આપણે કૂણવી લેવાનો છે. જે આપણે આંગળાનો ભાગ છે ને એ આંગળાના ભાગથી આ રીતે પ્રેસ કરશો ને એટલે લોટ તમારો એકદમ મસ્ત કૂણવાઈ જશે. અને અત્યારે તમે લોટનો કલર જોઈ શકો છો કે ડાર્ક છે. જેમ જેમ લોટ મસળશું, કૂણવશું ને એમ લોટનો કલર લાઇટ થશે અને તમારી રોટલી એકદમ પોચી રૂ જેવી થશે અને રોટલી તમારી એકદમ વ્હાઈટ પણ થશે. હવે જુઓ ઉમેરેલું તેલ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. તો ફરી 1 ચમચી તેલ ઉમેરશું. એટલે લોટ બાંધવા ટાઈમે તમારે મોણ ઉમેરવાની જરૂર નથી, પણ આ રીતે તમે ઉપરથી થોડું થોડું તેલ ઉમેરીને લોટ કૂણવશો ને તો લોટ એકદમ સોફ્ટ થઈ જશે. ઘણા બેચલરની કમેન્ટ આવતી હતી કે માસી અમે રોટલી બનાવીએ ને 2 કલાક જેવું રોટલી રહે છે ને ત્યાં તો રોટલી એકદમ ચવડ થઈ જાય છે. પણ તમે આ રીતે રોટલી બનાવશો ને તો 2 કલાક શું 10 કલાક તમે આ રોટલી રાખશો ને તો પણ એવી ને એવી કૂણી માખણ જેવી રહેશે. ફરી 1 ચમચી તેલ ઉમેરશું અને લોટને સારી રીતે કૂણવી લેશું. હવે અહીંયા જુઓ કે આપણે 4 થી 5 મિનિટ લોટને કૂણવ્યું. પહેલાં તમને લોટનો કલર બતાવેલો ડાર્ક હતો અને અત્યારે તમે જોઈ શકો છો કે લોટ એકદમ લાઇટ કલરનો થઈ ગયો છે અને લોટમાં તમને લચક પણ બતાવી દઉં. અહીંયા તમે જુઓ
કે આ રીતે ખેંચીએ ને તો લોટ બિલકુલ તૂટતો નથી. તમે જોઈ શકો છો કેટલી લચક આવી ગઈ છે લોટમાં. આ રીતે તમારો લોટ તૈયાર થઈ જશે ને એટલે મસ્ત રોટલી તૈયાર થશે. હવે રોટલી બનાવી લઈએ. તો રોટલી તમારે જેવડી બનાવવી હોય ને એ પ્રમાણે લુવો લેવાનો. અત્યારે હું મીડિયમ સાઇઝની રોટલી બનાવું છું, વધારે પાતળી પણ નહીં અને વધારે જાડી પણ નહીં. આ રીતે લુવો કરી અને કોરા લોટમાં આપણે ડીપ કરી લેશું. અને બસ હવે રોટલી વણી લઈએ. અહીંયા લુવો આપણે પાટલી પર લઈ લીધો છે. હવે રોટલી વણવાની ખાસ ટ્રીક, વેલણ લીધું છે. વેલણને આ રીતે આપણે ફેરવશું. અહીંયા પહેલી વખત હું દઉં છું ને વજન, ત્યારે હું ડાબી બાજુ વજન દઉં છું. અહીંયા તમે જુઓ. અને બીજી વખત જમણી બાજુ વજન દેવાનું. ડાબી બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ, જમણી બાજુ. નીચે લઉં છું ત્યારે ડાબી બાજુ, ઉપર લઉં છું ત્યારે જમણી બાજુ વજન દઉં છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને રોટલી વણવામાં એકદમ હળવો હાથ રાખવાનો. રોટલી વણવામાં વજન નથી દેવાનો. જેટલા હળવા હાથે તમે રોટલી વણશો ને એટલી જ રોટલી તમારી પોચી બનશે અને લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહેશે. તો અહીંયા તમે જુઓ કે હાથ અડાડ્યા વગર જ આપણી રોટલી પાટલી ઉપર એની રીતે જ ફરે છે. તો અહીંયા તમે જુઓ કે એક સરખી રોટલી વણાણી છે, ક્યાંય જાડી નહીં કે ક્યાંય પાતળી નહીં. અને આ રીતે મીડિયમ થિકનેસમાં આપણે રોટલી વણવાની છે, બહુ જાડી પણ નથી રાખવાની. અને રોટલી બનાવવામાં હંમેશા હળવો હાથ જ રાખવાનો. હળવા હાથે રોટલી વણશો ને એટલે તમારી રોટલી બધી જ ફૂલીને દડા જેવી થશે અને લાંબા સમય સુધી રોટલી એકદમ સોફ્ટ રહેશે. હવે રોટલી શેકી લઈએ. અહીંયા તવો ગરમ થઈ ગયો છે. વણેલી રોટલી તવામાં શેકવા મૂકી દેશું. ઉપરનો ભાગ હોય ને એ આ રીતે નીચે રાખવાનો છે. હવે ભાગ કાચો પાકો શેકાય ને એટલે પલટાવી લેશું. રોટલી ત્રાંસી આ રીતે કરતું રહેવાનું, જેથી સાઈડમાં કાચી હોય ને તો સાઈડમાં પણ સરસ શેકાઈ જાય. એક રોટલી શેકાતા 1 મિનિટ જેટલો સમય લાગશે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણી રોટલી કેટલી મસ્ત ફૂલીને દડા જેવી તૈયાર થઈ છે. ફૂલેલી રોટલી એક પ્લેટમાં લઈ લેશું અને તરત જ ઉપર ઘી લગાવી દેશું. રોટલી ઉપર સરસ ઘી લગાવી દેશો ને એટલે આ રોટલી તમારી લાંબા સમય સુધી એકદમ પોચી રૂ જેવી રહેશે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણી રોટલી કેટલી મસ્ત તૈયાર થઈ છે, એકદમ પોચી રૂ જેવી. દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ શકે એટલી મસ્ત. અને સોફ્ટ તો જુઓ તમે કે હાથ અડતા જ આ રોટલીના ટુકડા થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તમે રોટલી બનાવી લો ને એટલે તરત જ તૈયાર કરેલી રોટલી છે ને કેસરોલમાં મૂકી દેવાની. પણ જો તમે ડાયરેક્ટ જ તૈયાર કરેલી રોટલી કેસરોલમાં મૂકશો ને તો નીચે ઓસ બાજી જશે. એટલે આ રીતે કોઈ કોટનના કપડાનું સર્કલ બનાવી લેવાનું. અત્યારે તો બજારમાં પણ આ રીતે મળે જ છે. અને બસ તૈયાર કરેલી રોટલી કેસરોલમાં મૂકી અને ઢાંકણ ઢાંકી દેવાનું. બસ આવી બધી નાની નાની બાબત ધ્યાનમાં રાખીને તમે રોટલી બનાવશો ને તો તમારી રોટલી પણ પોચી રૂ જેવી તૈયાર થશે અને 8 થી 10 કલાક સુધી આવીને આવી રહેશે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.